સ્વામિનારાયણ ભગવાન જય. શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય. શ્રી નરનારાયણ દેવની જય. શ્રી ગોપીનાથજી મહારાજ જય. શ્રી વિઘ્ન વિનાયક દેવ કષ્ટભંજન દેવની જય. શ્રીપાંશ પરમ સહી જય. ઓ સ્વામી નારાયણ.
नारायण भगवान सर्वे वाला भक्तों ने वंदन से जय स्वामी नारायण। वाला भक्तों, दिन प्रतिदिन भगवान ना चरित्र नी अंदर अपने सौ ने एटलो आनंद आवे छे। अगटपुर धाम केटला केटला संतो आवे छे, महान मुक्तात्माना कारणे अपने सौ सुखपूर्वक हरिभजन करी शकीए छीए। आजे सवारे पूज्य कपिल स्वामीए जे वात करी, पूज्य कांताबाना दादानी, आटलो वैभव ने आटलू सुख छोड़ीने नानी उमरे जेने आटली आटली सेवा मोटा पुरुषोनी करी होय, मोटा बहनोनी करी होय, एनुं ज आवुं जीवन निष्कलंक अने सारधार होय। આ બધા મુક્તો છે, પૂજ્ય પરમ વંદની કાંતાબા, મેઘનાબા, આજે યાદ કરીશ લોચના રવિ કાંતાબા, આ બધા મુક્તો છે। આપણે જીવુબાને લાડુબાને નથી જોયા, આપણે એના દર્શન નથી કર્યા, આપણે રાયબા કરણીમાને નથી જોયા, પણ આવા મહાન મુક્તાત્મા બહેનોને જોઈએ ને ત્યારે એમ ખબર પડે કે કરણીમાં આવા જ છે જે ભગવાનને ઠપકો આપીને પણ એમ કહે કે તારે કેટલુંક રખડવું છે। હું તો બહુ પરિચયમાં બહુ ઓછો છું, પણ પૂજ્ય ભાનુસ્વામી ઘણી વખત વાત કરે, હો માં ભેગી કરો ને જે વહાલ હોય એટલું વહાલ પૂજ્ય કાંતાબામાં છે। આશીર્વાદ છે। પંકજભાઈ, મને તમારી એટલી બધી ખબર નહોતી આ બધા સંતો, કારણ કે હું તો કઈ ડભાણ ભણેલો નહીં, મને એ નથી ખબર પડતી। હકીકતમાં તો તમે ફાવી ગયા ધર્મિષ્ઠાબેન મેળાનામાં, તમે ફાવી ગયા। પત્ની સમર્થ હોય, મહાન હોય। આજે હરિઓમ સ્વામી કીધું કે જેના મા બાપ જશોદાબેન અને મનુભાઈ સાધુને છોકરાની જેમ હાચવે, આજે અમને કહેવાનું મન થાય કે આ ધર્મિષ્ઠા બેન છે ને અમને છોકરા જેમ જ હાચવે છે। પુણ્ય વગર આ બધું મળતું નથી। હું પંકજબેન ઘણી વખત કહું, તમે ભાગ્યશાળી છો, લાલુ જેવો છોકરો મળ્યો, નગર બાપાને બ્રેક જ મારે, કાંઈ નથી આપવું, હું શું કરીશ, હા ખરેખર ભાગ્યશાળી છો,
લાલુ કોઈ દાડ નાચ ન પડે એના બાપા ગમે એટલું દાન કરે, નકર ઘરવાળી ના પડે અને લાલુ ના પડે, તમે જાઓ ક્યાં? એટલે સ્વામિનારાયણ ભગવાનના બાપા ધરમદાદા, ધરમદાદાના બાપા બાલ શર્માએ ધર્મદેવને કીધું કે હે ધર્મ, 100 જન્મના પુણ્ય જ્યારે ઉદય થાય ને ત્યારે સુશીલ, ડાય, પતિવ્રતા અને ધર્મને અનુસરનારી પત્ની પ્રાપ્ત થાય છે. 100 જન્મના પુણ્ય. કેટલા જન્મના? 100 જન્મના પુણ્ય. એવું સત્સંગી જીવનની અંદર ધર્મદેવના પિતાશ્રી બોલે છે. અને બધાને હરખું નથી હોતું, બધાને હરખું નથી હોતું, બધાને તો કેટલી ઉપાધિ હોય છે. સવારના પોરમાં ઝઘડા ચાલુ થાય. ઓલો બિચારો શાંતિથી ઘરે બામ રખડીને આવ્યો હોય, આખો દિવસ મહેનત કરીને આવ્યો અને શાંતિ થવાર હૂતો હોય ને સવારના પોરમાં કાળક્યા માતા પ્રગટ થાય, સવારના પોરમાં થાય. આમ હું ઢાંઢાની જેમ પડ્યા છો, ઊભા થાવ ને ઊભા, લે ત્યાંથી ને ચાલુ થાય. ઢાંઢો એટલે ખબર પડે ને કાઠિયાવાડી શબ્દ છે. નકરું ઘોટાશ કરો છો, ઘોટાશ કરો છો, ખબર નથી પડતી આ તમારો બાપ અડધે આવ્યો, લે બાર બારો બાપ એનો. જો એટલે બાપા આમ કરે, એટલે અમારા કવિ આવ્યા છે કું, અરે એકાદ કીર્તન ગૌરાવજો. શાર્દુલભાઈ છે ને તમે આગળ બેહો ને યાર, હવે મૂછો વાળા બાપા આગળ બેહો ને. આમ ઊભા થાવ ને ઊભા, મારે ભાખરી બનાવી છે, મારે ચા બનાવી છે, મારે કોફી મૂકવી છે, મારે હવરના પોરનો નાસ્તો બનાવવો છે, ઊભા થાવ ને ઊભા. બોલો બિચારો હુતો હુતો કે પણ તારે કરવું હોય તો કર ને, હું ક્યાં ગેસના ચૂલા ઉપર હુતો છું, તું તારું કામ કર ને. કે હક ન લેવા દે. આ તો બહુ જન્મના જયારે પુણ્ય ઉદય થાય ત્યારે આ બધો સુમેળ પ્રાપ્ત થતો હોય છે. બધો સુમેળ, ઘરવાળી હારી મળે, છોકરા હારા મળે, સંતો હારા મળે, સાંખ્યોગી બહેનો હારા મળે, મિત્રો હારા મળે, બેનપણી હારી મળે, નકર એક જ ભંગાર ભટકાઈ જાય ને તો આખી જિંદગી ધૂળ દાણી કરી નાખે, પતન કરી નાખે. આવડું મોટું ખેસ્યું છે, આમ કેવડું મોટું જુઓ તમે, આમાં એક ડાભોળિયું હોય ને, એક ડાભોળિયું એક જો, હક ન લેવા દે. એટલે ભાગ્યવાન છો તમે, અને કાંતાબાઈ મહાન ભાગ્યવાન છે. એ તો મહાન છે પણ એના જે શિષ્યો મળ્યા છે ને એ મહાન છે બધા. હું હરેશભાઈને ઓળખું છું, બીજા ભાઈને તો જયેશભાઈને ઓછો ઓળખું, બહુ ડાયો છોકરો, એના ઘરે ઘણી વખત જવાનું થાય. ડાયાભાઈ સારા છોકરા હોય ને તો હક નગર, બાકી આ દુનિયામાં હક ક્યાંય નથી. ભગવાનને પ્રાર્થના કરવી, પ્રભુ બહુ જાજુ નથી જીવવું, થોડું જીવાડજે, પણ જેટલું જીવીએ ને એટલું મુરાદથી જીવાડજે, મસ્તીથી જીવાડજે, મોજથી જીવાડજે, આનંદથી જીવાડજે, સુખથી જીવાડજે. અમારે કોઈની મજબૂરી ના કરવી પડે, અમને એવી શક્તિ આપજે, અમને એવી ભક્તિ આપજે કે અમે નેક રસ્તા ઉપર ચાલીએ. ઇતની શક્તિ હમે દેન દાતા, મન કા વિશ્વાસ કમજોર હો. ઇતની શક્તિ હમે દેન દાતા, મન કા વિશ્વાસ કમજોર હો. અમારા ભગત કેટલું સારું ગાય છે, ગમે છે એને આશીર્વાદ આપજો. આ વખત મહેનત બહુ કરે છે.
संगीत है ईश्वर की शक्ति, हर सूर में बसे है राग। रागी जो सुनाए राग में तो रोगी को मिले आराम। બહુ શોખીન હતા હો, આ દાદાના દરબારમાં સહજાનંદ સ્વામી નો સંગીત નો દરબાર ભરાતો, મહેફિલ જે થતી જબરજસ્ત મહેફિલ થતી। સ્વામિનારાયણ ભગવાન તકિયા ઉપરથી ઉભા થઈ તો આમ ચપટી વગાડતા, વાહ બ્રહ્માંડ સ્વામી, વાહ બ્રહ્માંડ સ્વામી, આમ ઉભા રહી જતા। પ્રેમાનંદ સ્વામી તો એમ કે આવે ઓરા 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 ખસતા ધૂન લગાવતા હોય, ગોઠણે ગોઠણ અડાડી દે। પ્રેમાનંદ સ્વામી ની બંધ આંખો, સહજાનંદ સ્વામી ઉઘાડી આંખે પ્રેમાનંદ નું ધ્યાન કરતા હોય, આ સહજાનંદ સ્વામી ને મોજ આવે। दूर अज्ञान के होए तेरे, तू हमें ज्ञान की रोशनी दे। दूर अज्ञान के होए तेरे, तू हमें ज्ञान की रोशनी दे। हर बुराई से बचते સંગીત હે ઈશ્વર કી શક્તિ। મહારાજ ને કોઈ ગાવા વાળું મળતું તો સહજાનંદ સ્વામી સાંભળવા બેસી જતા। મહારાજ 5 વર્ષના થયા, ઈચ્છારામભાઈનો જન્મ થયો અયોધ્યાની અંદર। ઠાકોરજી આખી અયોધ્યાને પોતાની મૂર્તિમાં પાગલ કરી નાખી, જેમ લોહી ચંબકમાં લોટું ખેંચાય ને એમ નાના એવડા ઘનશ્યામમાં અયોધ્યાની સ્ત્રીઓ, અયોધ્યાનો સમાજ અને મોટા મોટા અખાડાઓના મહંત ઘનશ્યામમાં ચિત્ત ચોરાઈ ગયા। સરસ મજાની જોણી, પગમાં ઝાંઝર, કેડિયું, માથે ભરેલી ટોપી, વાંકડિયાળા વાળ, પાલમાં તિલક, હાથમાં ગૌમુખી અને અયોધ્યાથી પોતાના ઘરેથી રામ મંદિરે જાય, હનુમાનગઢીએ જાય,
અને હું બોલે ખબર, લારામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન, આમ બોલતા બોલતા જાય ઘનશ્યામ મહારાજ. આવી રીતે જ્યાં અયોધ્યાની બજારમાં નીકળે ને તો પાણી ભરીને હેલ ભરીને આવતી બહેનો હોય ને, એ જાણે ચિત્ર ચિત્ર્યું હોય ને, પથ્થરની મૂર્તિ હોય ને, ઊભી રહી જાય, બોલી જાય કે મારા માથે પાર છે. વેપારીઓ ઓલા તાજવામાં કંઈક તોળતા હોય ને, એ ભૂલી જાય. બધા એકદમ શાંત થઈ જાય, કારણ કે ઘનશ્યામ જહાં સે નીકળતે થે વહાં કા વાતાવરણ બદલ દેતે થે. આવો ભગત. ભગવાનની મૂર્તિનો જેવો પ્રભાવ છે. આ બ્રહ્માન સ્વામી, મુક્તાન સ્વામી બધા મૂર્તિમાં લીન થઈ ગયા ભાઈ. પ્યારા તારી મૂર્તિમાં મોહી રે માવતારી ધ્યાનમાંથી મળે, સુખ માત્ર હરિના ચરિત્રમાંથી મળે, સુખ માત્ર ભગવાનના સાનિધ્યથી મળે, અને સુખ માત્ર સત્સંગમાંથી જ મળે, બાકી ક્યાંયથી ન મળે. મારે ઠાકોરજીને ગાદીએ બેહારવા એટલે બહુ લાંબી યાત્રા છે. હનુમાનગઢીએ જઈને એક પગે ઘનશ્યામ મહારાજ ઉભા રહ્યો, એક પગે, અને હનુમાનજીની સામે ટકટકી લગાવીને ઓમ નમો હનુમતે વય વંદનાય સુખમ કુરુ ફટ સ્વાહા. હે મારુતિ, તમે તો રામની બહુ સેવા કરી, એમ કરીને વંદન કરીને દંડવત કરે. હનુમાનજી મહારાજ હાથ પકડી લે, ઠાકોર મેં તો આપ કે દાસ કા ભી દાસ હું, આની નામ આનું નામ મોટાય મોટો કોણ કે જે નાનાને માન આપી મોટો, અને નાનો કોણ મોટો હોય ને અને નાનાનું માન સહન ન કરીએ કે ને, એ ધૂળ છે યાર. સ્વામિનારાયણ ભગવાન સર્વોપરી ભગવાન એટલા માટે છે કે ને હનુમાનજીની સામે ઉભા રહીને પણ ભજન કર્યું છે, સૂર્યની સામે ઉભા રહીને પણ ભજન કર્યું છે. એની મોટાઈ અલગ છે. જેના દિલ વિશાળ હોય ને બધાયને હમાવી લે ભાઈ, અને વાણંદની વાટકી જેવા જેના હૃદય હોય ને મગજ હોય ને એનું કામ નથી આપતું. અમારા સ્વામિનારાયણ ભગવાન સર્વોપરી છે, સર્વ અવતાર ના અવતારી છે, કારણ કે એને બધાયને સાથે રાખ્યા છે. એને બીક ન લાગી
કે હું હનુમાનજીનું ભજન કરીશ તો એ મોટા થઈ જાય, એને બીક ન લાગે. કારણ કે મોટાને બીક જ ન હોય. અને નાના હોય ને, અંદરથી નાના હોય અને બહારથી લોકો મોટા કરી દીધા અને બીક બહુ લાગે કે અરે ઓલો આગળ જતો રહે તો, ઓલો આગળ જતો રહે તો, ઓલો આગળ જતો રહે તો. આ આધ્યાત્મિક ચિંતન છે, તમે વિચારજો. મોટા સાધુઓ તો અંદરથી મોટા હોય, અંદરથી. અમારા ગુરુ અથાણા વાળા સ્વામી હતા ને, એ 15 વર્ષનો સાધુ ડેરામ દંડવત કરતો હોય. આ લગભગ આમાં કેટલાય સંતોનો અનુભવ હશે. 15 વર્ષનો સાધુ દંડવત કરતો ને, અમારા ગુરુ 85 વર્ષના હતા. તો એ ખુરશી ઊભા થઈ અને એના પગને આમ કરીને પગે લાગતા. એ દંડવત કરતો હોય ને ભગવાન, એને ખબર ન હોય, પગના તળિયેથી ચરણ રજ લે અને પોતાના માથે ચડાવીને અથાણા વાળા સ્વામી રડી પડતા હતા. એની મોટાઈ હતી. ક્યારેક કોઈ હરિભગત ને ખબર ન હોય, હરિભગત ને પગે લાગી લે. કારણ કે એને બધાની અંદર ભગવાન દેખાતો હતો, બધામાં ભગવાન પાડે. આ સાધુની મોટાઈ છે. આગળ પાછળ 15-20-25 જણા હોય એટલે મોટા નહીં, અંદર હું ભર્યું છે. સ્વામિનારાયણ ભગવાન સર્વોપરિ, સ્વામિનારાયણ ભગવાન સર્વ કરતા હરતા સર્વતંત્ર અને સ્વતંત્ર છે. એની ઉપર કોઈ નોય વંડર આવતો નથી. તે છતાં આવી રીતે મોટાઈ આપે. સમય જતા ભગવાનના 8 વર્ષ પૂરા થયા, યજ્ઞોપવિત સંસ્કાર કર્યો છે. ઠાકોરજી 10 વર્ષના થયા અને ભક્તિ માતાને તાવ આવ્યો. મહારાજ અંતકાલમ વિદસ્તસ્યા સેવમાં નાસ્તતામ સતુ ઉપવિશાંતિ કે પ્રાહ દદત સ્વજ્ઞાન નિશ્ચયા. 1838 કાર્તિક સુધી 8મના દિવસે ભક્તિ માતા બીમાર થયા. ભગવાન જાણી ગયા મારી માતાનો અંધકાળ છે, નજીક બેઠા. પોતાનું જ્ઞાન દેવાની ઈચ્છાથી માતાના ચરણ જાપે છે. ભક્તિની તાકાત છે, ભગવાન પણ એની સેવા કરવા માટે મજબૂર થઈ જાય. હરિગીતાની બહુ મોટી કથા છે, સંતનો મહિમા બહુ મોટો. મહારાજે પોતે કીધો છે. ભક્તિ માતા હાથ જોડીને પૂછે છે, એ ઘનશ્યામ, હું સંસ્કૃતિના બંધનમાંથી મુક્ત થાવ એવો માર્ગ બતાવો, મારું કલ્યાણ થાય. ભગવાન સમાધિ કરાવે. સમાધિ કરાવીને જે ઘનશ્યામ મહારાજ પગ દાબતા હતા ને, એ જ ઘનશ્યામ મહારાજ આગળ આગળ સ્વર્ગમાં ગયા, સત્યલોકમાં ગયા, પ્રકૃતિ પુરુષના લોકમાં ગયા, વૈકુંઠમાં ગયા, ગોલોકમાં ગયા અને ત્યાંથી અક્ષરમાં ગયા. જ્યાં જ્યાં જાયને ઘનશ્યામ મહારાજ, ત્યાં ત્યાં ઘનશ્યામ મહારાજના સ્વાગત થાય, ચરણ ધોવાય, આરતી ઉતરે, ઇન્દ્ર અને શશિ દંડવત કરે. ભક્તિને એમ થાય કે આહા, મારો છોકરો ઇન્દ્ર કરતા મોટો. બ્રહ્માને બ્રહ્માની પોતાના આસન ઉપર બિહારી દંડવત કરી વેદની રૂચાઓ બોલે, ભક્તિ માતાને દંડવત કરે. ભક્તિ માતાને એમ થાય કે ઓહો, મારો છોકરો બ્રહ્મા કરતા મોટો. પ્રકૃતિ પુરુષના લોકમાં ગયા, પ્રકૃતિ અને પુરુષ ઘનશ્યામ મહારાજને દંડવત કરે. ભક્તિ માતાનો હાથ પકડીને એમ કે, તમને ખબર છે આ કોણ છે? આ તો અમારા જેવા અનંત પ્રકૃતિ પુરુષના નિયંતા છે. અક્ષરધામમાં ગયા તો કરોડો મુક્ત પૂર્ણ પુરુષોત્તમ નારાયણની સ્તુતિ કરતા હતા. ત્યારે ખબર પડી, ઓહો, ભગવાન પોતે મારો છોકરો થઈને આવ્યા. ઓળખાણ થઈને ભગવાને આમ ચપટી વગાડી, આંખ ઉગડી ગઈ. ત્યાં તો ઘનશ્યામ મહારાજ પગ દાબતા હતા, ઊભા થઈ ગયા, હાથ જોડ્યા. બેટા, હવે હું તને પગ ન દાબવા દઉં, કારણ કે નારાયણ ઋષયે પ્રપદ્યાય મુમુક્ષુભિ
હું તને ઓળખી જાનામી ત્વામહમ સાક્ષાત નારાયણ, હું તને ઓળખી કે તું સાક્ષાત નારાયણ છો, મારી મુક્તિનો માર્ગ બતાવ. અને પછી આખી હરિગીતા કહે છે, અને પછી છેલ્લે કહે છે આ મુક્તિનો માર્ગ મારા સાધુના ચરણથી નીકળે છે. દ્રષ્ટા પૃષ્ટા નતાવા કૃત પરિચરણા ભૌજિતા પૂજિતાવા. ભક્તિ માતા સુવાસીની ભાભીને બોલાવી કંશ્યામ મહારાજનો હાથ મૂકે છે, કનુનું ધ્યાન રાખજો, અને અંતિમ શ્વાસ લે છે. આખું ઘર બહુ રડે છે, બહુ રડે છે, બહુ રડે છે. સુરત મુનિ કહે છે, રાજા તમામ અંતિમ ક્રિયાઓ કરી છે, સમય જતા જતા કંશ્યામ મહારાજને ભાભી સંભાળ્યા છે. આજે ભક્તિ માતાને ધન્યવાદ દેવા પડે, પણ એના કરતા અનંત ઘણા ધન્યવાદ જો દેવા હોય ને તો સુવાસીની ભાભીને દેવા પડે. સુવાસીની ભાભીને દેયર હોવા છતાં પણ ભક્તિ કરતા વધારે ઘનશ્યામમાં એને પ્રેમ કર્યો. નાનો નંદરામ ખાવા માગે ને તો એમ કે જા પેલા ઘનશ્યામ કાકાને બોલાવી લાવ, પછી ખાવા આપું. જ્યાં સુધી ઘનશ્યામ કાકા નહીં આવે ત્યાં સુધી ખાવા નહીં આપું. આટલો પ્રેમ. પણ ભગવાનને તો ધીરે ધીરે કરતા ઘરમાંથી મન ઉતરી ગયું છે. એમ થાય કે હવે ક્યારે હું જાઉં. અખંડ રહે છે અંતરે ઘર ત્યાગ કરવા ઘાટ, ક્યારે મેલીશે આ ઘરને હું ક્યારે લઈશ વનવાટ. જે અર્થે અવતાર છે તે કરીશ ક્યારે કાજ. અખંડ મનમાં એક ચિંતન કે ક્યારે ઘર છોડું, ક્યારે ઘર છોડું. ત્યાં સમય જતા પિતાને પણ તાવ આવ્યો છે. પિતાને પૂછ્યું તમારી કોઈ અંતિમ ઈચ્છા, એટલે બાપુજી એટલું જ કીધું કે બેટા ભાગવત સાંભળવું છે. પવિત્ર સારા બ્રાહ્મણને બોલાવી ભાગવત કથા કરાવી, ભાગવત કથા પૂરી કરી, ધામધૂમથી તે ભૂદેવનું પૂજન કર્યું. ભૂદેવનું પૂજન કરી એમને ઘરે વળાવ્યા. આ બાજુ ધર્મદેવ 1838 જેઠ વદી 4 દાડે ધર્મદેવે પોતે અંતિમ શ્વાસ લીધો છે. બંને ભાઈઓને કીધું છે કે જે રાધાને કૃષ્ણનું આપણે ઉપાસના કરીએ છીએ, ભજન કરીએ છીએ, ઈ જ તેમ આ તમારો ભાઈ છે ને એ ભગવાન છે. આવો ઉપદેશ આપી અને ધર્મદેવ ધામમાં ગયા છે. હવે ઘનશ્યામ મહારાજને મેદાન મોકળું થયું છે. એ મહારાજ સમય જતા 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 બરોબર 1/2 મહિનો આવ્યો. દાદા ધામમાં ગયા એને હજી માત્ર 15-20 દિવસ થયા છે, માત્ર એટલા દિવસ. પેલા ભક્તો આપણી સભાની અંદર દાદા બાપુના પરિવારના બધા સભ્યો વધાર્યા છે, જોરદાર આપણે એ બધા એને તાળી વગાડીને સ્વાગત કરીશું. પધારો પધારો. આ બધા દાદા ખાચરના છોકરાઓ છે ભાઈ. બધા મજામાં જ છો ને? તમારા બા માગી ગયા છે. મારે ઘેર રહે સંત સામતા, એટલે જો આ દાદા બાપુના ઘરે રોજ ઉત્સવ થાય છે. રોજ ઉત્સવ મારે ભગવાનને વનમાં લઈ જવા, નકર બાપુની થોડીક વાત કરે. અમે તો રોજ બાપુના ગુણ ગાઈ છે. જીવું બા, લાડુ બા, દાદા બાપુ, જસુ બા, દાદા ને દરબાર જશું સવારમાં.
કેશુભાઈ ને અને ગિરિરાજભાઈ બધા નામ નહીં આવડતા બધું. સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર અમેરિકા હોય, લંડન હોય, ઓસ્ટ્રેલિયા હોય, દુનિયાનો કોઈ પણ ખૂણો હોય, જ્યાં સ્વામિનારાયણને ઓળખે ને ત્યાં દાદા બાપુને ઓળખે. એક ખૂણો એવો નથી. ભાવનગરના વજેસિંહ બાપુને કદાચ નહીં ઓળખતા હોય, પણ ગઢડાના દાદા ખાચરને જ્યાં સ્વામિનારાયણ છે ત્યાં બધે એનું કીર્તિ કરવા, જ્યાં જ્યાં સ્વામિનારાયણ. હૃદયના આહુડાની સાથે એમને યાદ કરે છે સત્સંગ આખો. જીવુબાને યાદ કરે, મોટીબાને યાદ કરે, લાડુબાને યાદ કરે, જસુબાને યાદ કરે. સ્વામિનારાયણ ભગવાનને તો છે ને ત્યાં ઓલા મોક્ષ પીપળા ઉપર ચડ્યા ને ત્યાંથી આ ગઢડું દેખાણું હતું. મારે ક્યાં જવું છે? મહારાજે નક્કી કર્યું કે હવે મારે વનમાં જવું છે. સુવાસીની ભાભીને થોડી થોડી ખબર પડવા માંડી, જે ઘનશ્યામ ભાભી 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 કરીને મને ભૂખ લાગી છે, ખાવા આપો. એ ઘનશ્યામને પાંચ પાંચ વખત કહું ત્યારે માંડ ખાવા માટે બેસે. રાજા અષાઢ મહિનો આવ્યો 1850. ધરમદાદા ધામમાં ગયા ને માત્ર હજી 21 દિવસ થયા છે. નક્કી કરી નાખ્યું નારાયણે કે હવે નથી રહેવું. અષાઢ સુદ દસમી સવારથી ભગવાનને જે જે તૈયારી કરવાની હતી બધી જ તૈયારી કરી લીધી. સવારમાં વહેલા 2:30 વાગે જાગ્યા. ઊંઘ તો આવી જ નહોતી. ભાભીએ પહેરાવેલા તમામ વસ્ત્રોને ઉતાર્યા. એક કોપીન પહેરી, કોપીનની ઉપર એક આચ્છાદન વસ્ત્ર પહેર્યું. એક ઓઢવા માટે ગોદડી લીધી, એક મૃગચર્મ લીધું, ખાખરાનો દંડ લીધો, જનોઈ, કંઠી, કપાળમાં તિલક, મુંજની મેખળા હતી અને કેડ ઉપર મહારાજે બાંધી. જળ કાઢવા માટે એક જળ પાત્ર લીધું, એક કમંડલું લીધું, એક ભિક્ષા પાત્ર લીધું, પાણીને ગાળવા માટે ગરણું લીધું. અને એમ કહેવાય છે શાલિગ્રામ બાલમુકુંદ હતા એને કપડામાં બાંધીને કંઠે બાંધ્યા. કૂવામાંથી જળ કાઢવા માટે એક દોરી અને પોતાના હાથે લખેલો સત્શાસ્ત્રનો એક ગુટકો હતો એ લીધો. વેરણની ટોપલી લીધી મોટી. આટલું મહારાજે તૈયાર કર્યું. એ મહારાજ સવારના પહોરમાં 3 વાગે ધરમદાદાના ઘરની અંદર ગણપતિ હતા એની ઠાકોરજીએ પ્રાર્થના કરી, હે વિઘ્ન વિનાયક દેવ, મારે આ વનની યાત્રા પ્રશસ્ત કરજો. વંદન કર્યા, યોગ માયાને આદેશ કર્યો કે આ બધા સુતા રહેવા પડે, કોઈ જાગે નહીં, સર્વોપરી છે. ધણીનો કોઈ ધણી નથી હોતો ભાઈ. બધા એની ઉપર એક નજર નાખી. આકાશની અંદર ભયંકર મેઘ હતો, વીજળી ચમકારા કરતી હતી, મેઘ ભયંકર હરોળતો હતો. અષાઢ મહિનો છે ભાઈ, પાણી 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 ધરતી ઉપર હતું, વીજળીના ભયંકર ચમકારા થતા હતા. આવા ભયાનક સ્થિતિની અંદર કોઈ બહાર ના નીકળે. 11 વર્ષનો નાનો એવડો ધરમદેવનો આ છોકરો ઘનશ્યામ મટી નીલકંઠ થયો. માથાના વાળ મોટા મોટા હતા અને અંબોડો કરી જટા બાંધી અને હે મહારાજ, છેલ્લી નજર ધરમદાદાના ઘર સુવાસીની ભાભી રામ પ્રતાપ ભાઈ ઉપર નાખી અને પ્રાર્થના કરી, ઠાકોર ઇન સબકી રક્ષા કરેડા. અને છેલ્લું વચન મહારાજે અયોધ્યાના ધરમદાદાના ઉમરા ઉપર ઉભા રહીને ઉચ્ચાર્યું કે જે કોઈ ભક્ત આ ઉમરે આવશે એનું તમામનું કલ્યાણ કરવાની જવાબદારી હું લઉં છું.
અને એવા અડગ પગલા ઉપડ્યા, એવા અડગ. અંધારી રાત છે, ટીડડા અને તમરા બોલે છે, ક્યાંક ક્યાંક કૂતરાઓ ભસે છે. ગમે એવો મરદ હોય, ગમે એવો હિંમત હોય, એની છાતી ફાટી જાય એવા ભયંકર વાતાવરણની અંદર નીલકંઠ વર્ણી અયોધ્યાની એક પછી એક ગલીઓને પસાર પાછું વળી જોતા પણ નથી. નાની એવડી ઉંમર છે, ચાલતા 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 સરજુ પાસે આવે છે. સંતોએ ગાયું, નાની ઉંમરમાં હે માવ, તમે આ બધું છોડી દીધું? 11 વર્ષના છોકરાની કલ્પના કરો, એકલો અટુલો, આજે હું ખાસ, બપોરે હું ખાસ, ઈ પણ ટીમણ હારે નથી લીધું. સંતોએ ગાયું, છોટી ઉંમરમાં માવજી રે, મેલી છાલા ઘર બાર રે, સાંભળ્યા એક વર છેલ્લે છપૈયે પધારજો રે. છોટી ઉંમરમાં માવજી રે, કરો એ વરણીનું. માથે મંજુલ થી કણા ચળકતા ચાલ્યા. કેવા લાગતા હતા બાલુડા બ્રહ્મચારી, અદ્ભુત એની કાયા. નાનો એવડો બટુ બ્રહ્મચારીનો વેશ. હલતા હલતા સરજુના કાંઠે આવ્યા. પાછળ દૈત્ય આવ્યો છે કેશી નામનો. વરણીને જોતા જોયાને એને ખબર પડી, આ જ ઓલો ધર્મનો છોકરો જેને મારા ભાઈ કાલિદત્તને માર્યો હતો. કૌશિકને એમ થયું, આજાને મારી નાખું. સરજુની અંદર ઘોડાપુર આવેલું, હાથીઓ તણાઈ જાય. કાંઠાની ઉપર હલતા હલતા આગળ જાય, વહાણની રાહ જોવે. ઓલો દૈત આવીને કહે, એ છોકરા. ભગવાને પાછું વળીને જોયું, શું છે ભાઈ, ક્યાં જવું છે? ઘનશ્યામને કહા કે મુજે જહાં જાના હૈ મેં ચલા જાઉંગા, મુજે આપકી મદદ કી જરૂરત નહીં હૈ. આમ જા કીધું તે બોલો દૈત ભગવાનની પાછળ દોડ્યો. તું જાતો તો ક્યાંથી? ભગવાન આગળ દોડ કાઢી, પાછળ દહી. નાના એવડા ઠાકોરજી દોડતા દોડતા પકડાઈ ગયા. હાવ નાનું છોકરું એકદમ પાતળી કાયા કેડથી પકડાવો લાવે. મહારાજ હાથ ને પગ ઓલા ડમરુની જેમ હલાવે, છોડ દે મુજે, મુજે છોડ દે, મુજે છોડ દે. ઓલા દૈત ને કહા, તુજે છોડુંગા તો સહી, લેકિન કાલ કે હાથ મેં છોડુંગા.
એમ કરીને દોડીને કોઈ પથ્થરનો ઘા કરે, મહારાજ એમ સૂરજની અંદર ઘનશ્યામનો ઘા કરી દીધો. દેવતાઓ હાથ રહી ગયા, ઇન્દ્રે હાકલ કરી, સરજુ સરજુ નદી પ્રગટ થઈ. મહારાજને કે મહારાજ હું આપની સેવા કરું. ભગવાનને કહા કે મેરા સ્પર્શ મત કરના, મુજે કિસી કી સેવા કી આવશ્યકતા નહીં, મેં મેરે મેરે હાથ સે યહાં સે ચલા જાઉં. સુરત મુનિ કહે છે, હે રાજા, ભગવાનના હાથમાં જે કાંઈ હતું એ બધું જ તણાવવા દીધું. ભગવાને બધું જ તણાવવા દીધું. ગોદડી લીધી હતી, ગોદડી જતી રહી. મૃગ ચરમય જતું રહ્યું, પાણીનું કમંડળ જતું રહ્યું. ખાલી બે વસ્તુ રાખ્યું, પૂજા પુસ્તક પાસળે રાખ્યું, બીજું સર્વે તણાઈ ગયું. પૂજા અને પુસ્તક બે જ વસ્તુ રાખ્યું, બાકી બધું જ તણાવવા દીધું મહારાજે. અને 12 ગૌ દૂર નીકળ્યા તણાતા. 12 ગાઉ એટલે કેટલા કિલોમીટર થાય. સવારના પહોરમાં 4 વાગ્યામાં સરજુમાં નાખ્યા હતા. સાંજે 4 વાગે ઠાકોરજી, એક જતનપુર નામનું ગામ હતું, ત્યાં ઠેડ જઈને ઠાકોરજી નીકળ્યા. વરસાદ વરસી, સાંજની સંધ્યા જેવો એકદમ સરસ મજાનો સૂરજ નીકળ્યો હતો, સોનેરી. વડલાની નીચે ભેખડ ઉપર ભગવાન ગોઠડિયા ભર ચાલી અને બે વડલાની નીચે એવા શાંતિથી આમ પગ કરીને બેઠા. મારા આકાશની સામુ જોવે છે, વરણીનો વેશ છે, પિંગલ વરણી જટા છે. વડલાની અંદરથી છળાય છળાય અને જે પ્રકાશ નીલકંઠ વરણીના મુખારવિંદ ઉપર પડે છે. સુરત મુનિ કહે, રાજા, બ્રહ્માદિ દેવતાઓ મોહિત થઈ જાય. અદભુત છે. માથે મંજુલ ચીકણા ચળકતા, ભૂરા ભલા કેશ છે, તેજસ્વી સુવિશાળ ભાલવિલ છે, નેત્ર બહુ સાગ્રે ધરી દ્રષ્ટિ તે ન ચલે, ના સાધી નિર્મળી શોભે છે, મુખ ચંદ્ર બિંબ સરી હો, હે મંદહા અષાઢ સુધી એકાદશીનો દિવસ છે. શ્રાવણ ચાતુર્માસનો પ્રારંભ થઈ રહ્યો છે. દેવશયની એકાદશી, ઠાકોરજીને ઘર ત્યાગનો આનંદ છે. હનુમાનજી આવે છે, હનુમાનજીને બધી ભલામણ કરે છે. દાદા કે હારે આવું, મહારાજ કે કોઈની જરૂર નથી. ચાલતા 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 ત્યાંથી હાલતા ભગવાન શ્રાવણ સુધી એકાદશીના દિવસે ફીટ એક મહિના પછી હરિદ્વારમાં હરકી વૈડીની અંદર કુંભનું સ્નાન કરે છે. પછી ત્યાંથી ભગવાન ગયા છે કેદાર, કેદારથી બદ્રી, બદ્રીથી ભગવાન પાછા બદ્રિક આશ્રમ ગયા, બદ્રિક આશ્રમથી ભગવાન પાછા બદ્રિક આશ્રમ બદ્રીનાથ આવ્યા, બદ્રીનાથથી ગંગોત્રી ગયા, ગંગોત્રીથી યમનોત્રી ગયા, યમનોત્રીથી પાછા અયોધ્યા આવ્યા, અયોધ્યાથી પછી વંશીપુર પ્રભુ પધાર્યા. અને પછી ભગવાનની આ યાત્રા શરૂ થઈ તો ભગવાન ચાલતા ચાલતા એમ કહેવાય છે પુલાશ્રમ પધાર્યા. 4 મહિના તપ કર્યું પુલાશ્રમમાં. સૂર્યનારાયણ દેવ પ્રગટ થયા અને સૂર્યનારાયણ દેવે પ્રભુને કીધું માગો. ત્યારે ભગવાને એવું માગ્યું, તપ ત્યાગ અને વૈરાગ્ય મને મળે. ત્યારે સૂર્યનારાયણ દેવ કહે કે પ્રભુ, આપનામાં તો સહજ રીતે એ ગુણો છે, પણ આપના જે ભક્ત થાય ને એને એ ગુણો પ્રાપ્ત થાય.
પણ પ્રભુ હવે મારી ઉપર કૃપા કરો, મારો મોક્ષ ક્યારે થાય? ત્યારે ભગવાનને બે હાથ માથે મૂકીને કીધું, સુરજ નારાયણ દેવ આ છેલ્લો તમારો જન્મ છે, જાઓ. અત્યારે જે સૂર્ય નારાયણ દેવ તપે છે ને, એ સ્વામિનારાયણ ભગવાને એના માથા ઉપર હાથ મૂકેલો છે. રોજ પગે લાગવું, હા, એ મફત પ્રકાશ આપે છે. હાવ મને તમને બધા સૂર્યનારાયણ દેવને રોજ પગે લાગવું. ભગવાન ત્યાંથી નીકળ્યા, ચાલતા ચાલતા યત્ર સાયમ તત્ર વસન પ્રાપ બુટ્ટોલ વતનમ, બુટ્ટોલ વતન આવ્યા મયા રાણી મહાદત્ત રાજા છે. એવી પ્રમાણબાઈ, એવી પ્રમાણબાઈ ભગવાનમાં હેત થયું. અને બે કુંવરી છોકરાની જેમ નીલકંઠને હાચવે, નક્કી કરી નાખ્યું હવે આને જવા જ દેવો નથી. ભગવાન 4 મહિના રોકાણા. અરે બહેન વાતો કરે, સત્સંગની વાતો કરે. એક દાડો મૈયા રાણીએ કીધું કે બાલુડા જોગી, ક્યાં સુધી આમનામ ફરશો? બસ અમને તો જંગલમાં મજા આવે. અરે પણ હજી નાના છો, ખબર નથી, મોટા થાઓ, યુવાની આવશે અને પછી ખબર છે કોકને લઈને ભાગી જાઓ, એ કરતા પરણી જાઓ છે ને મને. મહારાજ કહો મારે પરણવું નથી હો ભાઈ. અને સાંભળો મૈયા રાણી, અમે તો નહીં પરણીએ, અમે તો નષ્ટિક બ્રહ્મચારી રહેવું, પણ સુખજી જેવા સાધુઓ બનાવશું અમે, આ નષ્ટિક બ્રહ્મચારી. એવી વાત કરી અને મૈયા રાણીએ ભગવાનને બહુ મનાવ્યા, બહુ મનાવ્યા. એનું અદભુત કીર્તન છે, ભગત એક બે કડી સંભળાવો. માયા રાણી હું મે મહેલો કી રાણી, આહા, જો ભી યહાં હૈ સબ હૈ તેરા, દુનિયા કી દૌલત ચરણો મેં રખ, સારા યે વૈભવ હોગા તેરા. તેરા ઈશારા આદેશ હોગા, તેરા સંદેશ અમારા માટે સબ કુછ હોગા, આ દેશ તેરે કદમો મેં ધરતા. સ્વામિનારાયણ ભગવાન કે રોકાણા નહીં. રાત્રિએ ભાગી ગયા, તથા બહુ લાગ્યું. પછી એના સૈનિકો લઈ આવ્યા પાછા પકડીને ભગવાનને. બીજી વખત મહારાજ ભાગી ગયા ને હાલતા હાલતા 1 વર્ષ વનમાં આવ્યા ને પછી ગોપાલ યોગી પાસે આવ્યા. ગોપાલ યોગી ની પાસે મહારાજ 1 વર્ષ રોકાણા. ઓલા બધા ભરવાડો આવ્યા ને ગોપાલ યોગી ને કે બાપા અહીંયા બધા અમને હેરાન કરે છે, હિંસક પ્રાણીઓ, કૃપા કરો. એટલે વરણીએ કીધું કે શંખ ફૂકો. અને ગોપાલ યોગીએ ભગવાનના કહેવાથી શંખ ફૂક્યો અને શંખનો અવાજ જેટલે દૂર ગયો એ તમામ હિંસક પ્રાણીઓ ત્યાંથી જતા રહ્યા.
આનું રહસ્ય એવું છે કે આપણું અંતર છે ને એની અંદર કામ ક્રોધાદિક જે શત્રુઓ છે ને આપણી ઇન્દ્રિયો રૂપી ગાયોને કાયમ ખાઈ જાય છે, હેરાન કરે. શંખ જો વાગે તો કયો શંખ? અંદરથી ઉઠતો અનાહત નાદ જે વગર તબલાએ સંભળાય. આંખ બંધ કરો અને અંદરથી સંભળાય. આ વાત દાસી જીવણે કીધી. દેખંદારે કોઈ પરખંદા આદલમાં જણણ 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 જણજાલ રહી વાગે. એ જે અનાહત નાદ અંતકરણમાંથી સંભળાય ને એટલે આપણા કામ ક્રોધાદિક લોભ આદિ બધાનો સમૂળો નાશ થઈ જાય. એ અનાહત નાદ સાંભળવાનો છે. દેખનારે કોઈ પરખનારે કોઈ હૈ નિરખનારે કોઈ શિરપુર ની અંદર પ્રભુએ ચાતુર્માસ રોકાય જન્માષ્ટમી નો ઉત્સવ કર્યો. કેટલાય બાવાઓના પોકળ બારે પાડી ગોપાલ યોગી ગોપાલને સાથે લઈ અને ભગવાન ચાલતા ચાલતા બાલવા કુંડ થઈને કામાક્ષી દેવી આવ્યા. પિબેકનો પરાભવ કરી ત્યાંથી નવલખા પર્વતે વધાર્યા. 9 લાખ યોગીઓને દર્શન દઈને ગંગા સાગર આવ્યા. કપિલાશ્રમની અંદર 1 મહિનો નીલકંઠ વર્ણી રોકાણા. ત્યાંથી ચાલતા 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 કપિલાશ્રમમાં જ મારે જે નક્કી કર્યું કે અહીંયા જ રહેવું છે, હવે ક્યાંય જવું જ નથી. ત્યાં ધરતી આવીને પ્રાર્થના કરી પાછી ભગવાનની યાત્રા શરૂ કરી. ચાલતા પ્રભુ જગન્નાથપુરી આવ્યા. જગન્નાથપુરીમાં ભગવાને નક્કી કર્યું કે 5 દિવસ રોકાશું, પણ એટલો અધર્મ જોયો ને એટલે 10 મહિના રોકાણા અને 10,000 અસુરોનો નાશ કર્યો. ત્યાંથી પ્રભુ ચાલતા ચાલતા આદિકુરમાં માનસપુર સત્રધર્મ રાજા દ્વારા 2,000 અસુરોનો નાશ કરી ભગવાન વેંકટાદ્રી બાલાજીના દર્શન કર્યા. 2 દિવસ રોકાણા. ત્યાંથી ચાલતા રસ્તામાં સેવકરામની સાથે મારા 2 મહિના રોકાણા, એની સેવા કરી. કૃતજ્ઞની જાણી ભગવાન ત્યાંથી શિવકાંચી વિષ્ણુકાંચી થઈ અને શ્રીરંગ ક્ષેત્રની અંદર બદાયરા. શ્રીરંગ ક્ષેત્રની અંદર ભગવાન 3 મહિના રોકાણા. રોજ કાવેરીમાં સ્નાન કરે, રામાનુજાચાર્યની પૂજા કરે,
ત્યાંથી ચાલતા પ્રભુ રામેશ્વર આવ્યા. રામેશ્વરની અંદર પ્રભુ 2 મહિના રોકાય, હજારો લોકોને પોતાની મૂર્તિનું જ્ઞાન આપ્યું. ત્યાંથી ચાલતા સુંદરરાજ અને ત્યાંથી પ્રભુ ભૂતપુરીના વનમાં ભૂલા પડ્યા. 6 દિવસ સુધી ઠાકોરજીને અન્ન કે જળ ખાઈ ન મળ્યું. પવનના ઝોકામાં પડી ગયા, મૂર્છિત થયા. 6ઠ્ઠે દિવસે ઊભા થઈ કૂવામાંથી પાણી છીસી અને શાલિગ્રામને જ્યાં નવરાવે છે બધું જ પાણી પી જાય. આ કથા ભક્તિ અને શ્રદ્ધાની છે. શિવ અને પાર્વતી આવે છે, સાથો જમાડે છે. ત્યાંથી પ્રભુ પદ્મનાભ, જનાર્દન, આદિકેશવ થઈ પંપા સરોવરમાં સ્નાન કર્યું અને પંપા સરોવરથી પ્રભુ નીકળ્યા 5 દિવસ સરૂપોના જંગલમાં, જે ચંદનનું વન હતું એમાં સરૂપોની સાથે રહ્યા 5 દાડા. ભગવાન સિંહ હારે રહ્યા, વરા હારે રહ્યા, વાનર હારે રહ્યા, સરપો હારે રહ્યા, બધાની હારે રહ્યા અને છેલ્લે પછી અહીંયા ગઢડામાં આવીને માણા હારે રહ્યા. આજે મને એમ કહેવા દો, અને મોટા મોટા રજવાડામાં ન પાયું, બુટોલ પતનભાઈ ન પાયું, શિરપુરના રાજાએ કીધું આ બધું આપી દઉં, જગન્નાથપુરીના રાજાએ કીધું બધું આપી દઉં, ક્યાંય ન ફાવ્યું, પણ એને એબલ બાપુના ઘરે ફાવ્યું. આ એબલ બાપુના ઘરે એબલ બાપુએ આમ કરીને કીધું, પ્રભુ આ બધું જ તમારું. ત્યારે ભગવાને કીધું, આજથી હું તમારો જા. આ પ્રેમ અને આ સમર્પણ આ ધરતીનું છે. ભગવાન ત્યાંથી પંઢરપુર આવ્યા. પંઢરપુર વિઠ્ઠલનાથજીના મંદિરની અંદર ભગવાન 2 મહિના રોકાડા. ચંદ્રભાગા નદીમાં સ્નાન કરે અને હજારો લોકોને પોતાની મૂર્તિનું જ્ઞાન આપ્યું. ત્યાંથી દંડકારણ, નાસિક, ત્રંબકેશ્વરના દર્શન કરીને ચાલતા ચાલતા ધરમપુરના એ વનમાં થઈ અને સ્વામિનારાયણ ભગવાન નીલકંઠ વર્ણી સુરતમાં આવ્યા, ગોડિયા બાબાના મંદિરે. 3 દિવસી બાબાના મંદિરની બહાર ઓટલે બેઠા. મહંતે અંદર આવવા જ દીધા ને લોભ્યો. ઘણા મહંત લોભ્યા બહુ હોય. મહંત લોભી, મહંત હારો નહીં. હા, કોઠારી તો ઉદાર જ હોવા જોઈએ યાર, તારે લોભ્યા કોઠારી હાલે. નીલકંઠ વર્ણીને સુરતની અંદર 3 દાડા ઉપવાસ થયા. રોજ મહંત કાકાને પૂછે, મહંત કાકા રાજભોગ થયા કે થશે? મહંત કાકા કે આજ તો થયા કોરા કડાકા. લે, સુરત જીવામાં કોરા કડાકા. 4થે દિવસે એક માલણ આવી, ભગવાનને જોયા, હુકાઈ ગયેલું મોઢું, ભૂખ લાગી. વર્ણી કે બહુ લાગી છે, એને ખવું રહ્યું. તાપી ઉતર્યા ને તાપી ઉતરીને પછી નર્મદા ઉતર્યા ને ભરૂચ થઈને નાવલી, નાવલીથી ઉમરેડ ને ઉમરેડથી પાલેજ ને પાલેજથી વડતાલ, નીલકંઠ વર્ણી પધાર્યા. અમારે રોકવા નથી ગયા. ત્યાંથી બોજાજણ ને દેવાણ ને ગોરાડ ને ગાંપ ને ગોરાજુન ધોલેરાન ધોલેરા થઈને ભગવાન પછી એમ કહેવાય છે, બરવાળા થઈને વલ્લભીપુર ને ત્યાંથી ભાવનગર ને ત્યાંથી કુકડ દિયોર આમને ફરતા ફરતા મહારાજ ગોપનાથ પધાર્યા. ગોપનાથથી મહુવા, મહુવાથી રાજુલા, રાજુલા રામપર, તુલસી શ્યામની અંદર ભગવાન 1 મહિનો રોકાણા. ત્યાંથી પછી ભગવાન લોઢવા 3 મહિના લખુ ચારણના ઘરે રોકાણા. લોઢવાથી ભગવાન હાલતા હાલતા પ્રભાસ પાટણ, ત્યાંથી બંડેરિયા શેરગઢ અને સ્વામિનારાયણ ભગવાન જૂનાગઢ ગિરનાર ઉપર ચડ્યા. ગિરનાર સુરત મુનિ કહે છે, હે રાજા, ત્યાંથી હાલતા મહારાજ વંતળી, વંતળીથી પીપલાણા, પીપલાણા નરસિંહ વિપ્રને દર્શન આપી આખા, આખાથી મડડા, હેઠા મેરનું કલ્યાણ કરીને ત્યાંથી માંગરોળ અને માંગરોળથી 1856 શ્રાવણ વદી 6 હવારના પોરના સંગ ઉકાળની અંદર લોચની વાવમાં સ્નાન કરીને પથ્થર ઉપર વટલાની નીચે ઠાકોરજી બેઠા. હવારના પોર બાલા જોગી આયા, બાબે બાલા જોગી આયા, લોચે બાબે આયા, બાલા જોગી આયા, લોચે બાબે આયા, બાલા જોગી આયા, હે બાલા જોગી આયા, બાબે બાલા જોગી આયા, લોચે બાબે આયા, બાલા જોગી આયા.
સવારના બોરમાં પાણી ભરવા માટે કેટલી પણિયારીઓ આવી હોય. નવીન બાલુડા જોગીને જોતાની સાથે ચિત ચોરાઈ ગયું. આંખ નીલકંઠ વરણીની બંધ છે. તમામ નાડીઓ એમની દેખાય છે. તેજ તેજ અંબાર છે. ડબણી નાસિકા વિશાળ લોચન છે. અંદર અંદર બધી પૂછે છે, કોણ છે, ક્યાંથી આવ્યા છે, આ કોણ છે, પૂછો તો. બધા પૂછે છે પણ મહારાજ કોઈને કઈ જવાબ દેતા નથી. ત્યાં સુખાન સ્વામી આવે છે. પાણીનો ઘડો ભરી નીલકંઠ વરણીની સામે જ્યાં બેઠા, ત્યાં તો સુખાન સ્વામીના અંતરના મનના વિચારો વિરામ સાથે ઓળખી ગયા. આ તો કોઈ સામાન્ય નથી. નીલકંઠ વરણીએ જ્યાં આંખ ઉગાડી સુખાન સ્વામીને ઘડીક પ્રતીક્ષા તો કરાવી, પણ આમ જ્યાં આંખ ઉગાડી ત્યાં નીલકંઠ વરણીની આંખનું તેજ અને અમી એવું હતું કે સુખાન સ્વામીના અંતરની આર પાર નીકળી ગયું. હાથ જોડ્યા, બાલુડા જોગી ક્યાંથી આવો છો, કોણ માત પિતા છે, કયો સંપ્રદાય છે, આમ જ્યાં પૂછું ને. નીલકંઠ વરણી કે સાધુરામ, સાધુ કી તો કોઈ જાત હોતી, હમ તો બ્રહ્મ દેશ સે આ રહે હૈ ઓર બ્રહ્મ હમેરી જાત હૈ ઓર બ્રહ્મ દેશ મે જાના હૈ, અમારે કોઈ માત પિતા નથી. આ સ્ત્રીઓ પૂછે એ બરોબર છે, પણ તમે સંત થઈને સંતની જાત પૂછો છો કે તમારું દૂધ કયું છે. અમારી બ્રહ્મ જાત છે. સુખાન સ્વામી કે વરણીરાજ, એ તો મને ખબર છે, પણ આ તો લોક વ્યવહારે પૂછું છું. તો મહારાજ કે તમે જો લોક વ્યવહારે પૂછતા હો તો ઉત્તરમાંથી આવું છું, વર્ષોથી યાત્રા કરું છું, નગર અને ગામમાં જાતો નથી, અહીંયા મારી યાત્રા પહોંચી છે, હવે ક્યાં જાશી નક્કી નથી. ત્યારે સુખાન સ્વામીએ કીધું, વરણીરાજ તપ વ્રત અને યાત્રાનું ફળ તો સંત દર્શન છે, એવા સાધુના તમને દર્શન કરાવું કે તમારી યાત્રાનું ફળ મળી જાય. એવું તો તમે કોણ છો? અમે રામાન સ્વામીના શિષ્ય છીએ. અહીંયા અમારા વડીલ ગુરુ એવા મુક્તાન સ્વામી છે. તમે અમારા આશ્રમમાં ચાલો. ભગવાન કે અમે ક્યાંય જતા નથી, પણ બહુ આગ્રહ કર્યો એટલે મહારાજ ગયા. અને સુખાન સ્વામી ઓલો પાણીનો ઘડો ભરેલો ને એ કાંઈક ખંભે રાખેલો આગળ, ઉતાવળા ઉતાવળા જાને વરણીને તો ચાલે જ ઉતાવળી, એટલે ઘડામાંથી પાણી છલકાય ને એટલે મહારાજ કે, સાધુરામ આ ઘડામાંથી પાણી કેમ છલકાય છે? તો કે મહારાજ એ તો ઉતાવળો હાલું છું ને એટલે. ત્યારે વરણીએ જે વાત કરી કે અંતરની સ્થિતિ જો સ્થિર હોય તો અમે તો બ્રહ્માંડો લઈને હાલીએ છીએ, તો એ કઈ છલકાતું નથી. અંતરને સ્થિર બનાવો સાધુરામ, અંતરને તો બહારની સ્થિતિ ઓટોમેટિક સ્થિર થઈ જાય. દોડતા દોડતા સુખાન સ્વામી આવ્યા. મુક્તાન સ્વામી, ઓ સ્વામી, સ્વામી જુઓ તો ખરા આપણા આશ્રમમાં કોણ આવ્યું છે. ત્યાં તો મુક્તાન સ્વામી બધા આવ્યા. વરણીને જોતાની સાથે ઇન્દ્રિયોને ચિત ચોરાઈ ગયા. ઘડીક માટે સમય સ્થિર થઈ ગયો. કોઈ ભાન ભૂલી ગયા, વરણી ભાન ભૂલી ગયા અને મુક્તાન સ્વામી ભાન ભૂલી ગયા. એકાબીજીને નિરીક્ષા કરે, આંખ મટકું મારવાની ભૂલી ગઈ, શરીર એને અચંચળતા ભૂલી ગયું, મન વિચારવાનું ભૂલી ગયું. જાણે સૂર્ય ને ચંદ્ર ઘડીક સ્થિર ન થઈ ગયા હોય. પછી કોઈ આમ ઢંઢોળીને કીધું, સ્વામી મહેમાન છે. એટલે મુક્તાન સ્વામીએ વરણીનો હાથ પકડીને સુખાન સ્વામીને કીધું, સાધુરામ આસન લાવો વરણીને બેસવા માટે. ત્યારે વરણીનો મિજાજ, વરણીનો ત્યાગ, વરણીનો વૈરાગ આમ કરીને ધરતી ઉપર આમ થાપો માર્યો, સ્વામી સબ ભૂમિ ગોપાલ કી.
આવડું મોટું 50 કોટી યોજન નું આસન છે તો નાના એવડા આસન ની આપણે શું જરૂર છે, હમ બેઠ જાતે હૈ. અને પછી તો બધી વાતો થઈ, જીવ ઈશ્વર માયા બ્રહ્મ પરબ્રહ્મની બધી પ્રશ્નો પૂછ્યા, મુક્તાન સ્વામી જવાબ આપ્યા, ગુરુની વાત કરી, ઓળખાણ નીકળી. 9 મહિના સુધી વરણી મુક્તાન સ્વામીની આજ્ઞામાં રહ્યા. પત્ર લખાણો રામાન સ્વામી પીપલાણાની અંદર 1856 ની અંદર જેઠ વધી 11 ના દિવસે ગુરુ અને શિષ્યનું દિવ્ય મિલન થયું. શિષ્ય કેવો હોવો જોઈએ? અને પછી રામાન સ્વામી ધીરે ધીરે કરતા વરણીને સત્સંગમાં પ્રવર્તાવવા માંડ્યા. અને બરોબર 1856 કારતક સુધી એકાદશીના દિવસે વરણી રાજને મહાદીક્ષા આપી. એનું નામ પાડવામાં આવ્યું નારાયણ મુનિ અને સહજાન સ્વામી. બોલો સહજાનંદ સ્વામી મહારાજ, નારાયણ મુનિ દેવ સંત બનાવ્યા. પછી દેશ દેશ ની અંદર ગામડે ગામડે ફરતા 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 રામાન સ્વામી 1858 ની અંદર બરોબર જેતપુર ની અંદર પધાર્યા. ઉનડ બાપુના દરબારની અંદર સ્વામીએ નક્કી કર્યું કે હવે મારે જવું છે. વરણીને ગાદી હોપી, વરણીને બધી વાત કરી, વરણીએ ના પાડી. સ્વામી મારું કામ નથી હો, આ સ્ત્રી અને ધન બંધન કરે. ત્યારે રામાયણ સ્વામી કે રહેવા દો, હું તમને ઓળખું છું, બ્રહ્માંડની સંપત્તિ તમને બંધન કરે એવી નથી. તમને તો બંધન ન કરે સાધુરામ, પણ તમારો આશરો જે કરે ને એને બંધન ન કરે. હા પાડી અને 1858 કાર્તિક સુધી એકાદશીના દિવસે જેતપુરની અંદર એ નારાયણ મુનિ સહજાન સ્વામીને રામાન સ્વામીએ ધર્મધુરા 1000 ભક્તોની વચ્ચે હોપી રાજ તિલક કર્યું, મહા અભિષેક કર્યો, જય જય કાર થયો. દેવતાઓએ પુષ્પોની વૃષ્ટિ કરી અને પુષ્પની વૃષ્ટિ કરતા ધર્મ ધુરંધર ભગવાન સહજાન સ્વામીનો જય હો જય હો જય હો થવા માંડ્યું. સંતોએ જોરદાર કીર્તન ગાયા. સહજાનંદ સ્વામી ગાઓ. સહજાનંદ સ્વામી આપણી સભાની અંદર મોટી બાઈએ પૂજેલા લાલજી મહારાજે, દૂધ પી ગયેલા લાલજી મહારાજ પધારી રહ્યા છે. આપણે એનું પણ અહીંયા જોરદાર કીર્તન ગાય છે, એનાથી સ્વાગત કરીએ છીએ અને એમનો જ અભિષેક બધાને લાભ મળશે. સહજાનંદ સ્વામી અંતરયામી, સહજાનંદ સ્વામી પધારો પધારો પધારો. રાજા ધીરાજ સહજાન સ્વામી કો જય હો.